મારી ઓછી મુડી નો મારો ભાગ્યો મારી લાપડિયા વાળી મેલડી કારણ કે મેલડી નો અનુભવ છે કોઈ નો કરે એવું મેલડી કરે વળી પાછી કોઈ નો આપે ને એવું મારી મેલડી આપ્યો લાપડિયાના પાદની માલ પર કદાચ કોઈ ચોરી કરવા જાય અને કદાચ જો લાપડિયાના પાદની માલ પર કદાચ ચોરી કરીને વિયો જાય એ લાપડિયાના પાદરમાં મઢપલ મંદિરની માલ પર મેલડી બેઠી હોય અને કદાચ જો મારા મંદિરની માલ પાછી જો મારી ઝીણી ઝાંઝરીનો અવાજ કરું મારી ઝીણી ઝાંઝરીનો અવાજ કરું અને જો લાપડિયાના સીમાડાની માલ પર જો સપલા પહેરવાયું ભોર વાદળું તેની તો લાપડિયાના પાદરમાં મેલડી નો હોય બા કારણ કે મારા વિધાતા મેલડી ગ્રુપને ભાવ એવો છે મારી મેલડીમાં છે અને કદાચ આજ મારી મેલડીને બોલાવું ને કદાચ મારી મેલડી દાટી રહે ને તેથી તો જગતમાં છે મારી મેલડીને ખોટ લાગે હો મારી અમે તારા નામના એક નાના નાના પહોળા પણ મારી લાપાળિયા વાળી મેલડી અમને તર છોડતી નહીં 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 મારી હું ગરીબ મારો બાપ ગરીબ મારો વડવો ગરીબ પણ મારા વડવાએ બિહારેલી મારી લાપાળિયા ના પાદરમાં મારી મેલડી તું ગરીબ નથી જગત માથે રીગીદાને રાજા બનાવ્યો અને જેની માટે ખીજાને મનાણ માટે ભલા મને જો કદાચ પેઢીઓ નો પૂછી નાખે તો મારી મેલડી નો હોય કાયમ અહીંયા સ્ટેજ ઉપર બેહીને બોલું છું કાયમ અહીંયા સ્ટેજ ઉપર બેહીને બોલું છું જગતમાં મેલડી નો તો શાળો ન હોય પણ મેલડી વાળા નો શાળો ન હોય અને કદાચ મારા ગાંડિયા કદાચ મારો શાળો થઈ જાય મારો ગુનો થઈ જાય અને કદાચ જો એ જાતિ જિંદગી જો પથારીની માલપા પડ્યો જો મને મેલડીની યાદ ન કરીને તો જગતની માલપા મારી મેલડીનો માર હોય નહીં હો એ જાણે પાળે નદીએ નહેરે મેલડી બેઠી છે લાપડિયાના પાદરમાં બેઠીને મારી વાઘ હેલાની મેલડી પાલતાના વિયાદો બેઠીને મારી ફાઠી વાળી મેલડી અને પાછા પાલતાના સીમાડામાં વિયાદો તો બેઠીને મારી મારી ટાંકી વાળી મેલડી બેઠી હો જગત માથે હાલ નો કહેવાય અને કદાચ જો વાકુ વેણ બોલાઈ જાય અને જો બટકું ભરે જો કોઈના બાપ આવે ને જો મેલડી તેની તો મારી મેલડી નો હોય બાપ તેની તો મારી મેલડી નો હોય મેલડીને અવાજ કરું કદાચ કોઈ મેલડીનો બાનાધારી ભૂવો કરે કોઈ મેલડીનો ગાંડો બની ગયો અને કદાચ જો એટલા બધા માણાની માલપાઈ મેલડી વાળો બેઠો હોય અને કદાચ જો મેલડીનો નામનો અવાજ થાય અને જો એના રૂવાડે જો મેલડી નો આવે તો તોય મેલડી નો હોય બાપ આવી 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 અરે બાપ માણા તો ધૂણે પણ કદાચ અમે મેલડીના નામનો માંજીને ભલામણા કદાચ પથ્થર મૂકો અને કદાચ જો ભરોહોન વિશ્વાસ પડ્યો હોય એ પથ્થર મારી મેલડી જવાબ કરે અને કદાચ કોઈને જો ખોટું લાગે અને જો પારછું લ્યો અને જો ઝાડવાનો ધૂણાવે તેની તો મેલડી નો હોય બાપ ડુંગરપુર મસાણી મેલડી મારા નામ પર અમારા ભાઈ
અમાર સુનિલ ને બજાર 100 રૂપિયા આપીને મારી મેલડીને બધા વધાવો થોડા તાળ છે આવો હવે આવો અરે બાપ આયા નહીં પણ કદાચ ઠેઠ શેડે બેઠા હોય અને મેલડીના નામનો આવો અવાજ થાય અને જો રૂવાડે હાલી નો નીકળે તો મેલડી નો હોય બાપ નીકળે તો મેલડી નો હોય બાપ અરે બાપ અમારા વિધાતા મેલડી ગ્રુપ બેઠું છે વિધાતાના લેખ પૂરા થઈ જાય ને જગતમાં છે તમારા બધાયના લેખ તો વિધાતાએ લખ્યા છે પણ કાયમ સ્ટેજ ઉપર બેહીને બોલું છું કે મારા લેખ તો મારી મેલડીએ લખ્યા એટલા માટે કેવું પડે વિધાતા મેલડી અને કદાચ જો મારું વિધાતા મેલડી ગ્રુપ અહીં મંડળ બેઠું હોય અને ભાવેલી જો મારી મેલડીને વિધાતા માની હોય અને જો ભલામણા આલી નો નીકળે તો મારી વિધાતા મેલડી નો હોય બાપ ઈ તો મેલડીના નામે ગાંડા બની જાવ ને એના ખોળીએ મેલડી આવે હો બાકી જેવા દેવાનું કામ નથી મેલડીને ભજવી એ મેલડીની રેણી કેણીમાં નો રહી કે અને કદાચ જો ભગવો ભેગી રાવણ જેવનો દીકરો જો મેલડીને વાદ કરે અને કદાચ જો મારા ગાંડિયા વિધાતા માની હોય અને કદાચ જો ખોળીએ આવી નો જાય ને તેની તો મારી મેલડી નો હોય બાપ તેની તો મારી મેલડી નો હોય મારા ગાંડિયા જગજ માથે મન વિધાતા માની હોય તો તારા લેખની માથે એક દી મેખ મારવા નો આવું તો મન વિધાતા મેલડીને કોણ માને એ બોલો ભાઈ ધૂમ બોલના મહાની મેલડી બોલો અરે બાપ દુનિયાના ડોક્ટરનું ભણતર પૂરું થઈ જાય ત્યાંથી મારી મેલડીનો એકડો ચાલુ થયો જો દુનિયાના ડોક્ટરને ખોટા પાડી અને જો નવું જીવનદાન નો આપે ને એ તેની તો મારી વિધાતા મેલડી નો હોય બાપ અત્યારે ઘણા એમ કે છે દેવ ખોટી છે દાણા ખોટા છે આ ભુવા જેવું કઈ છે નહીં અને પાછા પ્રમાણ માંગે હું કવિ મેલડી કરી દે હું કવિ બૂટ વાઢાળી કરી દે હું કવિ મોમાઈ કરી દે હું કવિ ચામુંડા કરી દે તો એ વાતમાં માલ નહીં ભાઈ તારે કદાચ એના પારશા લેવો ને તો તારે એવું બનવું પડે પેલા એકવાર આખું હાડ હોમી દે ને એકવાર આખું હાડ હોમી દે ને કે માડી હવે તું જીવાડતો હોય તું માડી મારતો હોય તું અને કદે આ દુનિયાની માલ પર કદે મરી ગયેલા મરદા એને સામે મૂકી દે અને ભલા મણા કદે જો આખું હાડ હોય અને જો મરી ગયેલા મરદા નો બોલાવે તો મારી વિધાતા મેલડી નો હોય મારી વિધાતા મારી આ જગતમાં મારી મેલડીના નામનો ભ્રોહો લઈ આ દુનિયામાં રખડીએ કોઈ દી કડવો કાંટો વાગવા દેતી નહીં મારી મેલડી આવે આવે મારી પાલીતાણામાં બેઠેલી મારી ભાઠી વાળી મેલડી મારા ડુંગરપુરના અજમાડે મારી મહાની મેલડી આવે રાજા મારા સુની લિયા જગતમાંથી એકદી મારો બની જા આ દુનિયા જો એકદાન તારા નામની દિવાળી નો કરું ને તેથી તો ડુંગરપુરના હિમાલયની માલમાં બેઠેલી મહાની મેલડી નો હોય વાત દુનિયાનો ડોક્ટર ના પાડી દે દુનિયાનો મોટો સર્જન ના પાડી દે કે આ દીકરીને પેટ આવો સંતાનની પ્રાપ્તિ નથી એ જગતમાં છે કોઈને કહેવાનું નહીં કોઈની પાસે જવાનું નહીં અને આટાણે કદાચ મારી મેલડી આવી છે ને કદાચ આટાણે આ મારી મેલડીના એ સામે કદાચ એના નામના હુડા પાડીને કહેજો કે મારી જોજે હો મારી આ દુનિયાના ડોક્ટર તો બહુ હેરાન કરી છે મને
મારી જગતમાં કોઈ નજરે જોયું નથી, કાને સાંભળ્યું છે કે મારી મેલડી એ દુનિયાનો ડોક્ટર બની જાય છે મારી મેલડી. અને કદાચ મારી મેલડી કે દીકરી મારા નામનો ભરોસો રાખે ને તો દુનિયાના ડોક્ટરનું ભણતર પૂરું થઈ જાય ને, આથી તો મારી મેલડીનો એકડો ચાલુ થાય. દાદા મારી દીકરી ભરોસો મારા નામનો રાખજે. ભલામણા કદાચ જો ભરોસો મારા નામનો રાખીને જો હુકાઈ ગયેલા લાકડા હોય જો લીલા ન કરું ને તેની તો જગતમાં છે મને મેલડીને ખોટ લાગી જાય. અમારે વિધાતા મેલડી ગ્રુપ અહીં બેઠું છે. એ ભરોસો કદાચ જો મારી વિધાતા મેલડી નો હોય અને કદાચ જો આખા મંડળના ખોળીએ મારી મેલડી નો આવે ને તેની જો મારી વિધાતા મેલડી નો હોય મારી આ મંડળ વાળાની ઉંમર નાની છે હો, પણ મારી મેલડી તું નાની નથી. અને કદાચ જો એકવાર અવાજ કરું અને જો ખોળીએ નો આવે તો મેલડી નો હોય. મારી ઉંમરી આપ નીચે ધરતી મારી મારા ગરીબ નું મારી મેલડી વિનાનું કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં. ઈ તો ભરોહો હોય ને તો મારી મેલડી આવે, ભરોહા વગરની મારી મેલડી આકલો નો મારે હો. અને કદાચ જો ભરોહો એના નામ નો લગાડો એ હાજા તો ધૂણે, પણ જો ગાંડા નો ધૂણાવું દીધી તો મેલડી ગાંડા નો ધૂણાવું દીધી તો મેલડી ક્યાં ગઈ મારા લાપાળિયાના પાદરમાં બેઠેલી મારી મેલડી. રાજા મારા વિપલા હૃદય માથે કોઈ દી નબળો ભરતો લાવતો નહીં. આ દુનિયામાં એક દી ન્યાલ નો કરી દઉં તેજી મન ભગવા ભેખના ભાણે મન મેલડીને ધૂળ પડી હોય, પડી હોય, પડી હોય, પડી હોય. મંડળમાંથી બે ધૂણે એમ નહીં હોય, આખું મંડળ ભલામણા કદાચ જો ભાવ લઈને બેઠું હોય, આખું મંડળ કદાચ જો મારી મેલડીનો ભાવ લઈને બેઠું હોય અને ભલામણા જો મંડળના રૂવાડે નો આવે ને તો મારી કારણ કે દેખાવની ભક્તિ કરે માતા નથી આવજો, આખું હાડ એનું હોમી દેવું પડે. આ દુનિયા ભાળે એમ સેવા નો કરાય, દુનિયા ભાળે એમ ભક્તિ નો કરાય. ઈ તો કદાચ એના બંધ મકાનની માલિકા કદાચ રાતના 2 વાગ્યા હોય, 3 વાગ્યા હોય અને કદાચ એના પાસે જ કદાચ જો એના નામ ના કદાચ જો એ આંખની માલિકાની હોશિયાર આહુડા પડે જો આખું જીવન એના નામે કર્યું હોય અને કદાચ જો તમારી આંખની માલિકાથી એક આહુનું ટીપું પડે અને મારી મેરડી કે જો આખી દુનિયા ગાંડી નો કરું ને તેની તો હું તમારી વિધાતા મેરડી નો હોય. ક્યાં ગઈ મારી વિધાતા મેલડી ક્યાં ગઈ? આનંદનો ભરોસો હોય અને મારી વિધાતા તેજી જવાબ આપે. તેજી ઓલા ખોળીએ આવી ઉભી રે મારી વિધાતા મેલડી. ઓ મારી વિધાતા મારી મેલડી નો આગેવાન દાદો ભીમડો ભલો હોય, મારો દાદો ના શીવો
બોલો દાદા એ પિયાલે પેલો પિયાલામાં પેલો પિયાલામાં પેલો અમારે પાઠીવાળા મિત્ર મંડળ પાલતાણાથી પધાર્યું છે 200 ની રાહુલ દેવની પેરામણી કરાવે અને 200 ની આપીને મારી મેલડીના નામને વધાવો તો તાળથી વધાવો મારો બાપ પ્રેમથી બોલો મેલડી મહાન કી આવી જો બીજા ફોન કે આવી જો નંબર વિનંતી કહે કે ફટોફટ આવી જો વિકેટ ડીજે ગ્રુપ મોટા ખોખરા બધાને ઉસાદ કરીને મેલડી માની જય બોલવાની છે થઈ જાય બધાના 500 ની રૂપિયા આપે છે ભાઈ બોલ મેલડી માત કી જય માયાળુ મેલડી ગ્રુપ પાણીયાળી એમના તરફથી અહીંયા 100 ની રૂપિયાનો બોલ આપે ભાઈ કામળિયા ગુગાભાઈ વડાળ એમના તરફથી 500 ની રૂપિયાનો બોલ વધાવો જોરદાર તાળથી ભાઈ આર્મી ગ્રુપ અમારે વિઠ્ઠલવાડી એમના તરફથી અહીંયા 10મો 11મો બોલ 100 ની રૂપિયાનો બોલ વધાવો જોરદાર તાળથી ભાઈ રામપરા વાળી મેરડી મારા નામ પણ અહીંયા 200 ની રૂપિયાનો બોલ અશોકભાઈ રાવળદેવ પાંગળ 500 ની ગ્રુપ આપી માં ભગવતી જોગમાં મેલડી બધાવ બાપ જાજો આપે અશોકભાઈ ને અશોકભાઈ પાંગળ હા